Rama Rama Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा दंडवत प्रणाम। आप सर्व हरे कृष्णा दंडवत प्रणाम प्रभु जी। आप सर्वનું સ્વાગત છે ઇસ્કોન શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર નંતુર મંગલુરુ તરફથી શ્રીમદ ભાગવતમની ચર્ચામાં ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ येन ભૂતલે स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम् वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरु देव की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु दंडवत प्रणाम। स्वागत है। हरे कृष्ण प्रभु। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे वेलकम। स्वागत है आप सर्वनु। हरे कृष्ण प्रभु जी। भगवते वासुदेवाय। हरे ओम नमो भगवते वासुदेवाय देवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं नरोत्तमं नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं देवीं सरस्वतीं व्यासं तो जयमुदीरये ततो जयमुदीरये। शृण्वतां स्वकथा कृष्ण श्रवणकीर्तनः विदीयन्तस्तो ह्यभद्राणि नोति सुरीत्सिताम्
नष्टप्रायेष्व भद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी કેટલું વરદાન છે, કેટલી કૃપા છે, કેટલું કલ્યાણ છે, એની આપણે કલ્પના નથી કરી શકતા. We can't imagine. કે જે આપણે ભાગવતમની ચર્ચાથી બેકગ્રાઉન્ડમાં નોઈઝ હોય તો પ્લીઝ કંટ્રોલ કરજો. શ્રીમદ ભાગવતમના શ્લોકોનું પઠન કરવાથી, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાથી જે કલ્યાણ આપણી ઉપર વરસી રહ્યું છે, જે કૃપા આપણી ઉપર થઈ રહી છે, વી કાન્ટ ઇમેજિન, કલ્પનાની પરે છે યાર. So we must all invest our time, energy, focus, attention, everything, right? The morning time has to be dedicated to Krishna consciousness. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. We must with all our strength, right? Let us do that. 32મો શ્લોક, right? અને આજથી ભીષ્મ પિતામહની સ્તુતિ પ્રાર્થના શરૂ થાય છે. Wonderful. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 9મો અધ્યાય શ્લોક નંબર 32. આની ટ્યુન થોડી અલગ છે, એટલે હું એકવાર આખો શ્લોક ગાઈ લઈશ, પછી then we will try to repeat. Okay, so actually like it should be in a fervor of prayer. fervor માને કે એક હૃદયની આર્દ્રતાથી આપણે જેવી રીતે ભીષ્મ પિતામહ કેવી રીતે પ્રાર્થના કરતા હશે એવી કલ્પના કરીએ, રાઈટ? then we can do, we can try to do actually. શ્રી ભીષ્મ ઉવાચ ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની स्वसुखमुपगते क्वचित् द्विर्हतुं प्रकृतिमुपेयुषि यद्भवप्रवाह. Okay, maybe by the time we progress we will make a tune proper. Okay, અઘરા શબ્દો છે. વિતૃષ્ણા, પુંગવે વિભુમ્ની, સ્વસુખમુપગતે ક્વચિત દ્વિહર્તુમ, રાઈટ? દ્વિહર્તુમ છે. અને યદ ભવ પ્રવાહ, દ અને ભ જોડેલો છે, રાઈટ? ઓકે, લેટ us give our best try, right? લાઈક ભીષ્મ પિતામહ જેવી રીતે કર્યું હશે, આપણે એમની સ્તુતિ કરીએ, આપણે એમને પ્રાર્થના કરીએ કે the way he has prayed to Lord, maybe we also try to pray. શ્રી ભીષ્મ ઉવાચ કન્ટિન્યુઅસ થોડું મતલબ ફાસ્ટ છે. ગઈકાલે ઇન કન્ટિન્યુટી, વી ડુ નોટ હેવ અ પોઝ. ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની स्वसुखमुपगते क्वचिद्विहर्तुं
प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह भीष्म उवाच इतिमतिरुपकल्पिता वितृष्णा भगवति सात्वत पुंगवे विभुम्नि स्वसुखमुपगते क्वचिद्विहर्तुम् प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह भीष्म उवाच ત્યારે પણ ભીષ્મ ઉવાચ બોલીએ તો આપણા હૃદયમાં ખૂબ સન્માન પ્રગટવું જોઈએ ભગવાનના મહાન ભક્ત પ્રત્યે અને એ જે સન્માન આપણા હૃદયમાં પ્રગટે અને ભગવાન બહુ લાઈક કરે છે રાઈટ હી લવ્સ યસ કે દે આર રિસ્પેક્ટિંગ માય ડિવોટી રાઈટ શ્રી ભીષ્મ ઉવાચ કિમતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્નિ સ્વસુખ ઉપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષિ યદ્ભવ પ્રવાહ આ શ્લોકમાં વિષ્ણુ પિતામહનો જે ભાવ છે ને એ એવો છે કે આઈ વોન્ટ ટુ ગિફ્ટ સમથિંગ ટુ કૃષ્ણ ભગવાનને કંઈક ભેટ આપવી છે એમણે કે ક્યારે પણ દાખલા તરીકે તમે કોઈ મહાન વ્યક્તિને મળો તો કંઈક તમે એમને આપવાની ઈચ્છા કરો ને રાઈટ હરે કૃષ્ણ જેના બેકગ્રાઉન્ડમાં હોય છે પ્લીઝ ટેક સો અહીંયા આગળ ભીષ્મ પિતામહ જે છે એ કૃષ્ણને કંઈ આપવા માંગે છે શું આપે બોલો કુરુક્ષેત્રની રણભૂમિમાં પડ્યા છે અને એ પણ કેવી રીતે બાણની સજા ઉપર પડ્યા છે પાસે કશું છે નહીં શું આપે પણ ભાવના છે આપવાની અને આપણે જેવી રીતે બાળપણમાં નાના હતા તમને બધાને ઘણા બધાને યાદ હશે કે આપણે મંદિર જતા ને તો આપણા પેરેન્ટ્સ કે આપણા દાદાબા હોય તો એ વખતે પેલું કોઈન્સ ચાલતા રાઈટ 10મું 25 પૈસા ને 50 પૈસા ને તો આપણને આપે રાઈટ ખાલી હાથે ન જવા દે કે તમે જાઓ તો કંઈક લઈને જવાનું ઓલવેઝ કોઈક મહાન પુરુષને મળવા જતા હોઈએ ભગવાનને ત્યાં મંદિરમાં જતા હોઈએ રાઈટ વી ડોન્ટ ગો એમ્પટી હેન્ડ અને ગામડામાં એમાં તો બહુ સરસ પ્રથા કે એટલીસ્ટ લોકો વાડકીમાં ચોખા લઈ જાય દાળ લઈ જાય સમથિંગ લાઈક ધેટ રાઈટ નેવર ગો એમ્પટી હેન્ડેડ અને હરે કૃષ્ણ પ્લીઝ ટેક કેર અને ભીષ્મ પિતામહ અહીંયા આગળ એ રીતે સ્તુતિની આઈ વોન્ટ ટુ ઓફર સમથિંગ ટુ ધ લોર્ડ વોટ આઈ વિલ ઓફર શું આપીશું ભગવાન રાઈટ યસ ચાલો પ્રભુજી પ્લીઝ ટ્રાય શ્રી ભીષ્મ ઉવાચ ઇતિમતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્નિ સ્વસુખમુખ અપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષિ યદ્ભવ પ્રવાહ ભીષ્મ ઉવાચ ઇતિમતિરૂપકલ્પિતા વિતૃષ્ણા
भगवती सात्वत पुंगवे विभुम्नि भगवती सात्वतपुङ्गे विभुम्नि स्वसुखमुपगते क्वचिद्विहर्तुम् स्वसुखमुपगते विहर्तुम् प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह તો સ્વસુખ મુપગતે છે ને કન્ટિન્યુટીમાં લઈ લેવાનું, એમાં બ્રેક નહીં કરવાનું. સ્વસુખ મુપગતે स्वसुखमुपगते ચાલો યસ નેક્સ્ટ. શ્રી ભીષ્મ ઉવાચ શ્રી ભીષ્મ ઉવાચ ઇતિમતિ રૂપ કલ્પિતા વિતુષા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્નિ स्वसुखमुगपते क्वचित् प्रदिहर्तु प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह श्री भीष्म उवाच इतिमतिरूपकल्पिता वितृष्णा भगवती सात्वतपुङ्गवे विभुम्नि भगवती सात्वतपुङ्गवे विभुम्नि स्वसुखमुपगते क्वचिदविहर्तुम् प्रकृतिमुपेयुषि यद्भाव प्रवाह श्री भीष्म उवाच श्री भीष्म उवाच इतिमति रूपकल्पिता वितृष्णा भगवती सात्वपुङ्गवे विभुम्नि स्वसुखमुपगते क्वचिद्विहर्तुम् प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह यस प्रकाश प्रभु ट्राई करो. श्री भीष्म उवाच इतिमतिरूपकल्पिता वितृष्णा भगवती सात्वतपुङ्गवे विभुम्नि स्वसुखमुपगते क्वचिद्विहर्तु प्रकृति છેલ્લું પ્રભુજી દેખાતું નથી મારા. પ્રકૃતિ મુપેયુષી યદ્ભવ પ્રવાહ. એક જ મિનિટ. પ્રકૃતિ મુપેયુષી યદ્ભવ પ્રવાહ प्रकृति मुपेयुषी यद्भव प्रवाह गुरुनाथ प्रभु बोलाव्યું તમે? ના બાકી છે. શ્રી ભીષ્મ ઉવાચ इमति रूपकल्पिता वितृष्णा
भगवती सात्वत पुंगवे विभूमनि भगवती सात्वपुंगवे विभूमि स्वसुखमुपगते क्वचिद्विहर्तुम् प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह श्रीभीष्म उवाच इतिमतिरूपकल्पिता वितृष्णा भगवती पुंगवे विभूमि भगवती सात्वतपुंगवे विभूमि स्वसुखमुपगते क्वचिद्विहर्तुम् सुखमुपगते क्वचिद्विहर्तुम् प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह श्रीभीष्म उवाच श्रीभीष्म उवाच इतिमतिरूपकल्पिता वितृष्णा इतिमतिरूपकल्पिता वितृष्णा भगवती सात्वत पुंगवे विभूम्नि भगवती सात्वतपुंगवे विभूम्नि स्वशोकमुपगते क्वचिद्विहर्तु प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह इफ यू मार्क इट ना तो जो वितृष्णा विभूमनि विदिर्हतुम द्विहर्तुम અને વપ્રવાહ આ રીતે ત્યાં બ્રેક પડે છે ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી શાશ્વત પુંગવે વિભૂમ્નિ સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ વિભૂમ્નિ વિહર્તુમ વપ્રવાહ રાઈટ વિતૃષ્ણા વિભૂમ્નિ વિહર્તુમ વપ્રવાહ રાઈટ ત્યાં ત્યાં બ્રેક પડતા હોય છે યસ ચાલો યસ પ્રભુજી શ્રી ભીષ્મ ઉવાચ उवाच इतिमतिरूपकल्पिता वितृष्णा भगवती सात्वत्पुंगवे विभुम्ना सुखमुपगते क्वचिद्विहर्तु प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह બરાબર છે વિઘ્નેશ પ્રભુ સો આઈ થિંક ઓલ પ્રભુજી over to Mataji's. Hare Krishna. Shri Bhishma Uvacha. Shri Bhishma Uvacha. Iti mati rupa kalpita vitrushna. Iti mati rupa vitrushna. Mataji. Bhagavati Satvata. હરે કૃષ્ણ આપણે જે ગાઈએ છે ટ્યુનમાં મતલબ કે જે બધા પ્રભુજી સે ગાઈએ ટ્યુનમાં ટ્રાય કરો ને યુ કેન ડુ ઇટ તમે એમે સારું ગાઓ છો ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ટ્રાય કરો ચાલો ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા भगवती सात्वत पुंगवे विभुम्नि स्वसुखमुपगते क्वचिद्विहर्तुम्
हर्तु प्रकृतिमुपेयुषि यद्भव હરે કૃષ્ણ. હું આખું ગાઉં છું, રેસિટેશન કરું છું, પછી બે હું ગણાવું છું. મને બોલી લેવા દો ને બેનબા. હા હા બોલો બોલો. શ્રી ભીષ્મ ઉવાચ કિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની સુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યத் પ્રવાહ જેને સેમ ટ્યુનમાં ગાવું હોય ને, જેમને સેમ ટ્યુનમાં ગાવું હોય, લેટ ધેમ કમ્પ્લીટ ધેટ. અલગ કરવું હોય દે કેન બી એટ ધ ફેગ એન્ડ. ઓકે, ચાલો. શ્રી ભીષ્મ ઉવાચ ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની સુખમુપગતે ક્વચિદ વિહર્તુ પ્રકૃતિમુપેયુષી યદ્વત પ્રવાહ શ્રી ભીષ્મ ઉવાચ કિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની સ્વસુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ શ્રી ભીષ્મ ઉવાચ અતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વ પુંગવે વિભુમ્ની સુખમુપગતે ક્વચિદ વિહર્તુમ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ શ્રી ભીષ્મ ઉવાચ ઇતિમતિ રૂપ કલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુની સ્વસુખમુ પ્રગતે કચિત દ્વિહર્તુમ પ્રકૃતિમુ પ્રેયુષી અધ્વ પ્રવાહ યદ્ભવ પ્રવાહ શ્રી ભીષ્મ ઉવાચ
उवाच श्रीमतीरूपकल्पिता वितृष्णा रूपकल्पिता वितृष्णा भगवती सात्वतपुङ्गवे विभूम्नि स्वसुखमुपगते क्वचिद्विहर्तुम् प्रकृतिमुपेयुषि यद्भौ प्रवाहः श्री भीष्म उवाच इतिमतिरूपकल्पिता वितृष्णा भगवती सात्वतपुङ्गवे विभूम्नि स्वसुखमुपगते क्वचिद्विहर्तु प्रकृतिमुपेयुषि यद्भौ प्रवाह ચાલો દર્શના માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હું આખું પેલા એકવાર રિસાઇટ કરી જાઉં છું, પછી બે લાઈન બોલાવીશ બધાને. શ્રી ભીષ્મ ઉવાચ ઇતિમતિરૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની स्वसुखमुपगते क्वचिद्विहर्तुं प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह श्री भीष्म उवाच. માતાજી હજી એકવાર તમે આખું ફરીથી ગાઓ. ઇટ ઇઝ વેરી ઠીક છે. યસ. श्री भीष्म उवाच इतिमतिरूपकल्पिता वितृष्णा भगवती सात्वत पुंगवे विभुम्नि स्वसुखमुपगते क्वचिद्विहर्तुं प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह. યસ. તમે રેડી રહ્યા છો? ઓકે. શું થઈ ગયું? એનીવે હોપ પાણી પી લો. ચાલો. નહીં, બે લાઈન હું ગણાવું છું પ્રભુજી. શ્રી ભીષ્મ ઉવાચ. શ્રી ભીષ્મ ઉવાચ इतिमतिरूपकल्पिता वितृष्णा भगवती सात्वत पुंगवे विभुम्नि इतिमतिरूपकल्पिता वितृष्णा शाश्वत पुंगवे विभुम्नि स्वसुखमुपगते क्वचिद्विहर्तुं प्रकृतिमुपेयुषि यद्भव प्रवाह सुखमुपगते क्वचिद्विहर्तुं प्रकृतिमुपेयुषि यद्भव. हेलो, वन मोर टाइम माताजी. यस. श्री भीष्म उवाच इतिमतिरूपकल्पिता वितृष्णा भगवती सात्वत पुंगवे विभुम्नि स्वसुखमुपगते क्वचिद्विहर्तुं प्रकृतिमुपेयुषि यद्भव
प्रवाह Why so emotional, Mataji? ભીષ્મ પિતામહની ભીષ્મ પિતામહની ભાવના આવી ગઈ એમ ને. સરસ. Okay, nice. Let us start with Sabdarth, followed by Bhavarth. અને શ્રી ભીષ્મ ઉવાચ. શ્રી ભીષ્મ દેવે કહ્યું. આટલું તો સંસ્કૃત આવડી જ જાય નહીં આપણે. ઉવાચ એટલે સમજી જઈએ કે આ બોલ્યા. ઇતિ આમ. મતિ વિચાર શક્તિ, લાગણી અને ઈચ્છા. ઉપકલ્પિતા રોકેલી. તૃષ્ણા બધી વાસનાઓથી મુક્ત થયેલી. ભગવતી પરમ ઈશ્વરમાં. સાત્વત પુંગવે ભક્ત શિરોમણીને. વિભૂમની વિભૂતિને. સ્વસુખમ પોતાનું સુખ. ઉપગતે જેણે મેળવ્યું છે તે તેને. ક્વચિત ક્યારેક. હરતુમ દિવ્ય આનંદથી. પ્રકૃતિમાં ભૌતિક દુનિયામાં. સ્વીકાર કરે છે. યદ ભવ જેમાંથી સૃષ્ટિ. પ્રવાહ સર્જાય છે અને His divine grace, Abhay Charnarvind, Bhaktivedanta Swami Srila Prabhupada. Srila Prabhupada ki jai. ભીષ્મદેવે કહ્યું, મારા વિચાર. I don't know. ભીષ્મદેવે કહ્યું, મારા વિચાર, લાગણી અને ઈચ્છા જે અત્યાર સુધી અનેક વિષયો અને કર્મોમાં રત હતા તેમને હવે હું સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણમાં લગાવું. તેઓ નિરંતર સ્વયં સંતુષ્ટ છે અને આ ભૌતિક જગતની ઉત્પત્તિ તેમનામાંથી જ થયેલી છે. છતાં તેઓ ભક્તોના નેતા હોવાથી કેટલીક વાર આ જ ભૌતિક જગતમાં ઉતરી આવે છે અને દિવ્ય આનંદ માણે છે. સો ભીષ્મ પિતામાં બધું જ જે છે પોતાનું ત્રણ વસ્તુ કીધી. શું કીધી? વિચાર, લાગણી અને ઈચ્છા. ત્રણે ત્રણ લાગણી અને ઈચ્છા. યસ, થોટ્સ, ઇમોશન્સ અને ડિઝાયર્સ, એવરીથિંગ એ જે છે એ ભગવાનને અર્પણ કરે છે. રાઈટ? શું પ્રેઝન્ટ કરી શકો તમે ભગવાનને? બધું જ તો ભગવાનનું છે. શું લઈને આવ્યા હતા આપણે કે આ વસ્તુ તે વસ્તુ? ફળ તો કે ભગવાને બનાવ્યા, અન્ન તો કે ભગવાને બનાવ્યું. વોટ વી કેન પ્રેઝન્ટ? આપણા વિચાર, લાગણી ને ઈચ્છાઓ. રાઈટ? દેટ ઇઝ વોટ કૃષ્ણ વોન્ટ્સ. બહુ સરસ. એકચ્યુઅલી ઉચ્ચ ભક્ત જ આવી રીતે પ્રાર્થના કરી શકે ને આવી રીતે આપી શકે. આપણે વિચાર આપવા બેસીએ આપણને એમ થાય કે ઓહો વચ્ચે બીજા વિચાર આવી. યસ, ચાલો ભાવાર્થ. 3 people raise their hands. So let us start. મધુસૂદન ઠાકરજી. કેટલા પેરેગ્રાફ છે આમાં? ઓકે, આખો મોટો એક જ પેરેગ્રાફ છે. ઓકે, વાંચો. ચાલો મધુસૂદનજી વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભીષ્મદેવ. ભાવાર્થ. ભાવાર્થ બાય હિઝ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય.
ભાવાર્થ શ્રી પ્રભુપાદના શબ્દોમાં ભીષ્મદેવ એક રાજપુરુષ, કુરુવંશના અગ્રણી, એક મહાન સેનાપતિ અને ક્ષત્રિયોના આગેવાન હતા. તેથી તેમનું મન અનેક વિષયોમાં વહેંચાઈ ગયેલું હતું. તેમના વિચાર, લાગણી તથા ઈચ્છાઓ જુદી જુદી બાબતોમાં રોકાયેલા હતા. હવે નિર્મળ ભક્તિની પ્રાપ્તિ માટે પોતાના સર્વ વિચાર, ભાવના અને ઈચ્છાઓ સમગ્ર રીતે પરમ પુરુષ ભગવાન શ્રી કૃષ્ણમાં લગાવી દેવાની તેમની ઈચ્છા હતી. અહીં આદ્ય પરમેશ્વર છે, છતાં પોતાના ભક્તોને ભક્તિનો આશીર્વાદ આપવા માટે તેઓ પૃથ્વી પર ઉતરી આવે છે. તેઓ કેટલીક વાર પોતાના મૂળ સ્વરૂપે કૃષ્ણ તરીકે અને કેટલીક વાર ભગવાન ચૈતન્ય તરીકે ઉતરી આવે છે. બંને સાચા ભક્તોના અગ્રણીઓ છે. ભગવાનના શુદ્ધ ભક્તોની ઈચ્છા ભગવાનની સેવા કરવા સિવાય બીજી કોઈ હોતી નથી અને તેથી તેઓ સાત્વત કહેવાય છે. આવા સાત્વતોમાં ભગવાન મુખ્ય છે. તેથી ભીષ્મદેવને બીજી કોઈ ઈચ્છા ન હતી. જ્યાં સુધી માણસ બધી જ ભૌતિક વાસનાઓમાંથી શુદ્ધ ન થાય ત્યાં સુધી ભગવાન તેના આગેવાન થતા નથી. ઈચ્છાઓને નાબૂદ કરી શકાતી નથી, પણ તેમને માત્ર શુદ્ધ કરવાની હોય છે. ભગવાન પોતે જ ભગવદ્ ગીતામાં એ વાત કહી છે કે જે ભગવાનની સેવામાં 24 કલાક રત હોય છે તે સાચા ભક્તના હૃદયમાં ભગવાન પોતે અંદરથી ઉપદેશ આપે છે. આવો ઉપદેશ કોઈ ભૌતિક લાભ માટે નહીં, પણ પરમેશ્વરની પ્રાપ્તિ માટે, ભગવાનના ધામમાં પાછા ફરવા માટે અપાય છે. ભગવદ્ ગીતામાં 10.10. ભૌતિક પ્રકૃતિ ઉપર વિજય મેળવવા માંગતા સામાન્ય માનવીને ભગવાન રજા આપે છે અને તેના સાક્ષી બને છે. એટલું જ નહીં, પણ તેવા માણસને પરમેશ્વરને પામવાનો ઉપદેશ કદી આપતા નથી. ભક્તો તથા અભક્તો એમ બંને પ્રકારના જીવો સાથેના ભગવાનના વ્યવહારમાં એવો ફરક છે. જેવી રીતે રાજા પોતાના રાજમાં મુક્ત નાગરિકો અને કેદીઓ બંને ઉપર રાજ કરે છે, તેમ ભગવાન સર્વ જીવોના અગ્રણી છે. પણ ભક્તો અને અભક્તો સાથેનો તેમનો વ્યવહાર જુદો જુદો હોય છે. અભક્તોને ભગવાનનો ઉપદેશ પામવાની દરકાર કદી હોતી નથી અને તેથી તેમની બાબતમાં ભગવાન મૌન રહે છે. છતાં તેઓ તેમના સઘળા કર્મોને નિહાળે છે અને તેના સારા કે માઠા ફળ આપે છે. ભક્તો આ ભૌતિક સારા કે નરસાપણાથી પર હોય છે. તેઓ અધ્યાત્મના માર્ગે વિકાસશીલ હોય છે અને તેથી તેમને કોઈ ભૌતિક લાલસા હોતી નથી. ભક્ત શ્રી કૃષ્ણને આદિ નારાયણ તરીકે પણ જાણે છે, કારણ કે પોતાના પૂર્ણ અંશ તરીકે તેઓ સમગ્ર ભૌતિક વિશ્વના મૂળાધાર એવા કારણોદક્ષાયી વિષ્ણુ રૂપે અવતાર લે છે. ભગવાન પણ પોતાના સાચા ભક્તોના સંગને ઈચ્છે છે અને માત્ર તેમને માટે જ તેઓ પૃથ્વી પર અવતરે છે અને તેમને નવજીવન બક્ષે છે. ભગવાન તેમની પોતાની ઈચ્છા થકી અવતરે છે. તેમને ભૌતિક પરિસ્થિતિઓ ફરજ પાડી શકતી નથી. તેથી અહીં તેમને વિભુ અથવા સર્વશક્તિમાન તરીકે વર્ણવ્યા છે, કારણ કે તેઓ ભૌતિક પ્રકૃતિના નિયમોથી કદી બદલાતા નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારે. શ્રીલા પ્રભુપાદ કી જય. બહુ સરસ ભીષ્મ પિતામહની શરૂઆત છે સ્તુતિની. લીડર કીધા છે ભગવાનને. હા, આપણે અત્યારે લીડરશીપનું બહુ ચાલે. ચારે બાજુ બધાને લીડર બનવું હોય છે. એવરીબડી વોન્ટ્સ ટુ બીકમ અ લીડર. Nobody wants to become a follower, right? તો ભીષ્મ પિતામહ ભગવાનને સાત્વત પુંગવે, રાઈટ, ભક્તોના નેતા કહીને બોલાવે છે. સાચા નેતા તો એ જ છે ને, સૌથી મોટા લીડર એ જ છે. લીડર કોને કહેવાય એની વ્યાખ્યામાં આપણે આગળ જોયું હતું. લીડર એને કહેવાય, પ્રભુપાદ કહે છે, કે જે પોતાની જનતા અથવા પોતાને જે ફોલો કરતા હોય એમનું શ્રેય
પરમ કલ્યાણ ધ્યાનમાં રાખે, રાઈટ. દાખલા તરીકે શીલા પ્રભુપાદ એ વખતે હતા, એમના શિષ્યો સિવાય આપણે બધા જે ભવિષ્યમાં આવનારા છે બધાને જોઈ શકતા હતા અને બધાના શાશ્વત કલ્યાણ માટે હંમેશા ઈચ્છા રાખતા હતા કે ભાઈ આપણે બધા જે છીએ ફરીથી આ કઢાઈમાં તળાઈએ નહીં, જન્મ મૃત્યુમાં આવીએ નહીં. સો હી ઇઝ અ રિયલ લીડર અને વી શુડ હેવ ધેટ કાઇન્ડ ઓફ people as our આપણા જેને કહેવાય ને કે રોલ મોડેલ્સ. તો લીડર એવા હોવા જોઈએ. એનીવે, તો અહીંયા આગળ ભીષ્મ પિતામહ ભગવાનને સાત્વત પુંગવે કહીને ભક્તોના નેતા કહે છે, રાઈટ. ઇઝ અ લીડર ઓફ ડિવોટીસ. વિભૂમની એટલે કે મહાન, સૌથી મહાન, રાઈટ. સૌથી મહાન વિભૂમની એટલે એમનાથી મહાન બીજું કોઈ છે જ નહીં. આ પણ એક નવો શબ્દ છે, સાત્વત પુંગવે. એ પણ નવા શબ્દથી ભગવાનને જાણે કે શબ્દરૂપી ફૂલો આપે છે. એક સાત્વત પુંગવે એક ફૂલ ચડાવ્યું, રાઈટ. વિભૂમની બીજું ફૂલ ચડાવ્યું, સૌથી મહાન. અને સ્વસુખ મુપગતે ત્રીજું ફૂલ ચડાવ્યું કે એમને પોતાની અંદર જ આનંદ છે, પોતાના સ્વરૂપ નો આનંદ છે એમને પોતાને. he himself is very very joyful. અને એક કહે છે કે ભગવતી એટલે કે એ ભગવાનમાં જે પોતાની યોગ માયાથી સ્વીકાર કરે છે એમના ભક્તોનો, એવા ભગવાનમાં ભીષ્મ પિતામહ જે છે એ વિતુષ્ણા એટલે પોતાની નિષ્કામ, વિતૃષ્ણામતી એટલે પોતાની નિષ્કામ બુદ્ધિ ઉપકલ્પિતા એમને સમર્પિત કરે છે. અને ભીષ્મદેવ આ રીતે ઓફર કરે છે, શબ્દો ચઢાવે છે એમ કહી શકાય ને. ભગવાનને પ્રાર્થના બોલવી અથવા તો આપણે જપ કરીએ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. વી ઓફર કૃષ્ણ, રાઈટ. સો લાઈક ધેટ એ ભગવાનને શબ્દોના ફૂલ ચડાવે છે. અને એકચ્યુઅલી ભગવાન શ્રી કૃષ્ણની પ્રેમ ભક્તિ આપણા જીવનમાં હોવી એ જીવનનું સૌથી મોટું ફળ છે. ઇટ ડઝન્ટ કમ નેચરલી, રાઈટ. ભગવાને ભગવદ્ ગીતામાં કીધું છે, નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત, રાઈટ. નાહમ પ્રકાશ સર્વસ્ય. ધેટ મીન્સ એવું નથી કે દેખાતા નથી બધાને દેખાય છે, પણ બધાને એમાં ભાવ કે પ્રેમ નથી જાગતો, રાઈટ. એ જ શ્રી કૃષ્ણજીને જ્યારે ગોપ બાળો જોવે છે તો ગોપ બાળોને જે આનંદ થાય છે એ જ શ્રી કૃષ્ણજી જ્યારે કંસ જોવે છે કે શિશુપાલ કે જરાસંઘ જોવે છે તેને આનંદ નથી થતો. શ્રી કૃષ્ણજીને ગોપ બાળો રમતા હોય ને શ્રી કૃષ્ણજી જો ઝાડની પાછળ છુપાઈ જાય થોડી વાર માટે તો ગોપ બાળોને એમ લાગે કે હવે તો શ્વાસ જતો રહ્યો. ગોપીઓ જે છે એ કમ્પ્લેન કરે છે કે બ્રહ્માજીને શરીર બનાવતા આવડતું જ નથી, કે આ કે આંખો આપી દીધી અમને અને કે અમારે કૃષ્ણજીને જોવા હોય ને આંખોની ઉપર જે પેલી પાપણો આપી છે મટકું મારી દે છે, કે વચ્ચે ડિસ્ટર્બન્સ આવે છે, બ્રહ્માજીને આવડતું જ નથી બનાવતા. અને અમને 2 જ આંખો આપી, કે ઇન્દ્રને 1000 આંખો આપી. તો ઇન્દ્ર 1000 આંખોથી શું જોવે છે? તો કે ઇન્દ્ર સ્વર્ગનું સૌંદર્ય, અપ્સરાઓને જોવે છે. અને અમારે કૃષ્ણને જોવા છે તો અમને 2 જ આપીને એ પણ પાછી પાપણ વાળી, અને એ પણ આખો દિવસ આપણી ઈચ્છા ના હોય તો પણ આખો દિવસ બંધ થઈ જાય. સો ધેટ ઇઝ યશોદા મૈયા જ્યારે કૃષ્ણજીને હંમેશા જેને કહેવાય છાતી સરસા ચાપીને સુડાવે અને કૃષ્ણજી સૂઈ જાય તો પણ એ કંઈક કામ કરતા હોય તો પાછા વચ્ચેથી આવીને એમને કહેવાય ને કે જેને કહેવાય કે ચુંબન કરી જાય કૃષ્ણજીને. માં પોતાના દીકરાને કેવી રીતે કે એટલે ભક્તોને એમાં આનંદ ખૂબ આવે છે પણ બીજાને નથી આવતો. દાખલા તરીકે આપણે સવારના મંગલા આરતી કરીએ તો મંગલા આરતીમાં ભગવાનના દર્શન થતા હોય તો આપણને ખૂબ એમાં આનંદ આવે, રાઈટ. ભગવાનનું સ્વરૂપ જ એવું છે એકદમ જેને કહેવાય કે સુંદર. અને મંગલા આરતીમાં જનરલી ભગવાનના કપડા ઓછા હોય કમ્પેર ટુ અધર આરતીસ, રાઈટ. શૃંગાર આરતી કે જેમાં એકદમ લદાયેલા હોય ભગવાન, તો એ વખતેના જે દર્શન હોય એમાં વધારે આનંદ આવે કારણ કે ભગવાનના સ્વરૂપ જે છે એક અંગો વધારે આપણને આકર્ષિત કરે. તો એકચ્યુઅલી ઘણા બધા લોકોને એનું કંઈ તમે ભગવાનનું ચિત્ર જુઓ કે ભગવાનના વિગ્રહ જુઓ તો જેણે કેળવ્યો ના હોય એ ભાવ કે એ પ્રેમ કે જેને કહો કે એ આસ્થા એને એમાં કાંઈ ના લાગે. એટલે ભગવાન કહે છે નાહમ પ્રકાશ સર્વસ્ય, બધાને નથી દેખાતો. અને
શ્રીધર સ્વામી જે છે એ કહે છે કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણમાં પ્રેમ ભક્તિ એ જીવનનું સૌથી મોટું ફળ છે. તમે ભગવાનના વિગ્રહ જોઈ શકો ને એમને સરસ એમના જેમને કહેવાય કે સરસ શણગાર હોય અને તમે એને એમાં આનંદ તમને મળતો હોય તો એ જે પ્રેમ મળે છે એ સૌથી મોટું ફળ છે. બાકી તો બીજું કશું તો એ ઘણા બધા લોકોને 99.99% લોકોને તો એ ફળ પ્રાપ્ત થતું નથી. એટલે ભીષ્મ પિતામહ જે છે એમને ફળ પ્રાપ્ત થયું હતું. બહુ સરસ. આગળ તો એ કહેશે કે તમારું જે સ્વરૂપ હતું, આહા, જે યુદ્ધ ભૂમિમાં એ એને યાદ કરે છે. યુદ્ધ પેલી રીલ જ્યાં ફ્રીઝ થઈ ગઈ હોય ને એવી રીતે કે સરસ તમારું પિતાંબર અને પાછળથી સૂર્યનો પ્રકાશ આવતો હતો ને લાઈક ધેટ. તો આ રીતે પ્રાર્થના કરતા કરતા પોતાના કર્મોને ભીષ્મજી ભગવાન શ્રી કૃષ્ણને સમર્પણ કરે છે. અને ઇતિમતી રૂપકલ્પિતા એટલે કે અનેક પ્રકારના ધર્મના સાધનોથી મારી જે બુદ્ધિ છે એ હું હવે તમારામાં લગાવું છું. અને કોનામાં લગાવે છે તો કે તમારામાં એટલે કોનામાં? એવું નહીં કે કૃષ્ણજી તમારામાં લગાવું છું, એવું ડાયરેક્ટલી નહીં. એમને ઉપમા આપીને સાત્વત પુંગવે. એક રીતે જોવા જાવ તો ભક્તોના લીડર અને બીજા રીતે કે યદુવંશીઓમાં શ્રેષ્ઠ ભગવાન શ્રી કૃષ્ણ. બધા જ યદુવંશીઓમાં શ્રેષ્ઠ સાત્વત પુંગવે. સાત્વત જે ભક્તો છે યદુવંશીમાં જે જન્મ લીધા એ બધા ભગવાનના પરમ ભક્તો છે. રાઈટ. ભગવાન જવાના હતા એટલે ભગવાને સેલ કાઢ્યો હતો કે હું જાઉં છું. કોને કોને આવું છે ચાલો. બધાએ જન્મ લઈ લીધો યદુકુલમાં. પછી તો એવું કે પછી કે આ સ્લોટ ફૂલ થઈ ગયો છે, હવે નેક્સ્ટ સ્લોટ કે વ્રજમાં ગોપબાળ બનીને, નેક્સ્ટ સ્લોટ તો કે વ્રજમાં વૃક્ષો બનીને, નેક્સ્ટ સ્લોટ. એમ કરતા કરતા કશું ના વધ્યું. દેવી દેવતાઓ છેલ્લે આવ્યા કે પ્રભુ અમારો તો સ્લોટ બાકી રહી ગયો, કે સારું રજકણ બની જાઓ તમે. એટલે ખ્યાલ છે આપણે જ્યાં આગળ ઇસ્કોનનું મંદિર છે એ જગ્યાને શું કહે છે વૃંદાવનમાં? એ જગ્યા એ એરિયા કયો છે? રમણ રેતી. રમણ રેતી. યસ, રમણ રેતી. લોકો એની રજ છે એના કણે કણમાં એવું કહે છે કે દેવોનો વાસ છે. રાઈટ. એટલે લોકો એમાં આરોટતા પણ હોય છે. બટ એની ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઇઝ કે ભગવાન યદુવંશીઓમાં શ્રેષ્ઠ છે કારણ કે એ ભક્તો જે છે ભક્તોના નેતા છે શ્રી કૃષ્ણ. વિતૃષ્ણા એટલે કે એમની બુદ્ધિ જે છે એકદમ નિષ્કામ થઈ ગઈ છે. બીજી કોઈ કામના નથી રહી, કોઈ ઈચ્છા નથી રહી. એકચ્યુઅલી આવું સ્ટેજ આવવું એ ભગવાનની બહુ કૃપા હોય તો આવી શકે. રાઈટ. કે કોઈ ઈચ્છા ના રહે મનમાં કે મારે કશું નથી જોઈતું. એવું ક્યારે થાય? રાઈટ. ઇટ ઇઝ વેરી રેર ના. ઇટ ઇઝ નોટ નોર્મલ. કાંઈક ને કાંઈક તો ઈચ્છા હોય કે આ ખાવું છે, કે આ કરવું છે, કે આમ એચીવ કરવું છે. એમનામાં કોઈ વિતૃષ્ણા. અને બીજું કે છે અવિતૃષ્ણા. આમ જુઓ તો અલગ રીતે પદચ્છેદ કરીને અલગ રીતે જુઓ તો અવિતૃષ્ણા એટલે કે મને સંતોષ નથી થતો. શેનાથી? તો કે ભગવાનના દર્શન કરવાથી. મારી બુદ્ધિ જે છે તૃપ્ત નથી થતી. હજી જોયા કરું. અને એ ભગવાન જે છે એ કેવા છે? વિભૂમા, તો કે સૌથી મહાન છે. અને આ ભગવાનનું ઐશ્વર્ય છે કે ભગવાન સૌથી મહાન છે અને પોતાના અંદર સંતુષ્ટ છે. એટલે કોઈને એવું લાગે કે આપણે ભગવાનને ખવડાવીએ અથવા ભગવાનને આપણે કાંઈ પણ ઓફર કરીએ તો જ ભગવાનને મળે. ના, ભગવાન સ્વયં સંતુષ્ટ છે. સ્વયં જેને કહેવાય કે એમને પોતાનામાં આનંદ છે. ઈ સેલ્ફ સેટિસ્ફાઈડ. રાઈટ. તો એવા ભગવાનને ભીષ્મ પિતામહ પ્રાર્થના કરે છે. અને જ્યારે પણ ભગવાન લીલા કરે છે ત્યારે પોતાની યોગ માયાનો સ્વીકાર કરે છે. દાખલા તરીકે લીલામાં યશોદા મૈયા વળતા હોય તો એનાથી ડરે, રોવે, તો એ એમની જેને કહેવાય ને કે એમની ઈચ્છાથી એ લીલાનો સ્વીકાર કરે છે અને ખરેખર રડે છે. એવું નહીં કે ના હું ભગવાન છું પણ મારે એક્ટિંગ કરવાની છે. ના, એવું નહીં. ખરેખર ઇઝ નેચરલી ઓબેઇંગ ટુ ધ ઓર્ડર્સ, રાઈટ, ઓફ હિઝ ડિવોટી. અને જીવ જેવી રીતે માયા દ્વારા બંધાય છે, પરતંત્ર થઈ જાય છે, ભગવાન ક્યારેય માયા દ્વારા પરતંત્ર થતા નથી. સ્વતંત્ર રૂપથી લીલાઓ કરે છે. રૂપવાદ આપણને ભીષ્મ પિતામહના બેકગ્રાઉન્ડ સાથે શરૂઆત કરે છે. ભીષ્મ પિતામહ કેવા હતા? તો કે મોટા રાજપુરુષ હતા. એ વખતના એમ કહી શકાય કે ધ મોસ્ટ પાવરફુલ પોલિટિકલ પર્સન. કુરુવંશના અગ્રણી, આખા કુરુવંશના સૌથી જેને કહેવાય કે જૂનામાં જૂના અથવા તો મોટામાં મોટા. અને મહાન સેનાપતિ. ઓબ્વિયસલી બધા જ યુદ્ધો એમને જેટલા બી લડ્યા એક્સેપ્ટ છેલ્લું કુરુક્ષેત્રનું, હી વોઝ ઓલમોસ્ટ વિનર. રાઈટ. ઇવન પરશુરામ જે ભગવાનના અવતાર હતા ને એમના ગુરુ હતા. રાઈટ. આપણે પહેલા પણ વાત થઈ હતી કે એ પણ જ્યારે આવે છે એમની સાથે લડવા માટે
તો એમને પણ એમના ઉપર પણ વિજય થાય છે, રાઈટ. સો હી વોઝ ગ્રેટ, યુ કેન સે કે બહુ મહાન સેનાપતિ અને ક્ષત્રિયોના આગેવાન હતા. એટલે સ્વાભાવિક છે આટલી મોટી વ્યક્તિ હોય તો એનું તો કેટલા બધા એજન્ડાઝ હોય, રાઈટ. સવારે ઉઠે ત્યાંથી ઊંઘે ત્યાં સુધીમાં અનેક વિષયોમાં મન વેચાયેલું હોય ને, તો એ કહે છે કે હવે મારા જીવનની સમાપ્તિ ઉપર હું મારી મતિ છે એ હું તમને અર્પણ કરું છું. અને નિર્મળ ભક્તિની પ્રાપ્તિ માટે પ્રભુપાદ કહે છે નિર્મળ ભક્તિ, રાઈટ, પ્યોર ડિવોશનલ સર્વિસ, પોતાના સર્વ વિચાર ભાવના ઈચ્છાઓ ભગવાન શ્રી કૃષ્ણમાં લગાવી દેવાની તેમની ઈચ્છા હતી. અને પ્રભુપાદ આ બધા શબ્દો જે છે એ કહે છે. અને પ્રભુપાદનો એક પોઈન્ટ છે કે ભગવાન જે છે એ ભક્તિનો માર્ગ આપવા માટે પૃથ્વી પર ઉતરી આવે છે. ભગવાન એમ કે છે પરિત્રાણાય સાધુનામ વિનાશાય છે દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાથાય, બધા 3 અલગ અલગ એજન્ડા કહે છે, પણ ઇમ્પોર્ટન્ટ છે પ્રભુપાદ કહે છે કે ભક્તિની સ્થાપના માટે કરવા માટે આવે છે. એમનો મેઇન એજન્ડા એ હોય છે કે ભક્તિની એકવાર સ્થાપના થઈ ગઈ પછી હું અહીંયા આગળ લોકોને ના દેખાવું તો પણ લોકો મારી પાસે આવી શકશે. મેઇન એજન્ડા એમનો એ છે ભગવાનનો. અને કૃષ્ણ રૂપે અને ચૈતન્ય મહાપ્રભુ રૂપે આવે છે એવું પ્રભુપાદ લખે છે. અને આ રીતે એટલા માટે એમને સાત્વત પુંગવ કહેવામાં આવે છે કે જે લોકો પણ ભક્તિ કરવાના માર્ગ પર ભવિષ્યમાં આવી શકે છે, પ્રોબાબિલિટીઝ છે, રાઈટ. એવું નથી કે અત્યારે ભક્ત છે પણ એમનામાં કંઈક સુકૃતિ છે અને ધેર આર બ્રાઇટ ચાન્સીસ. એટલે ભગવાન જયારે 5,500 વર્ષ પહેલા આવ્યા અથવા 550 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવ્યા ત્યારે આપણા જન્મને પણ જોઈ શકે છે. he has a foresight કે આટલા 500-550 વર્ષ પછી કે આ બધા આવશે. એમને તો નામ સાથે ખબર હોય, આપણા દરેક જન્મના નામ ખબર હોય, રાઈટ. તો કે અમરીશ પ્રભુ આવવાના છે, પરેશ પ્રભુ આવવાના છે, લલિત કુમાર પ્રભુ આવવાના છે, પ્રકાશ પ્રભુ આવવાના છે. he knows everybody by name. તો કે they may take bhakti, they may select this path, right. they may chant Hare Krishna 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 Hare Hare, Hare Ram Ram Hare. એટલે એ ભક્તિને કે હું અત્યારથી જ એસ્ટાબ્લિશ કરીને જવું. એટલે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે ફરીથી આવે છે. એટલે એમને સાત્વત પુંગ કીધા કે જે લોકોમાં સુકૃતિ છે એ લોકોને ભક્તિ આપવા માટે પધારે છે. પ્રભુપાદ એનો અર્થ એવી રીતે આપે છે. અને 24 કલાક જે ભગવાનની સેવામાં રહે તો આપણને એવું લાગે કે આ તો કેવી રીતે થઈ શકે, રાઈટ. દાખલા તરીકે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ બધું છોડીને 24 કલાક કરે છે, આપણે કેવી રીતે કરી શકીએ? તો આપણે એઝ પ્રભુપાદે પહેલા કીધું છે કે આપણે જે કંઈ પણ કર્મફળ હોય એ કર્મફળને આપણે લગાવીએ. અને સમય અને શક્તિ તો પહેલા, સૌથી પહેલું આપણી પાસે જે સાધન ભગવાને આપેલું છે આપણો સમય. ઇફ યુ ઇન્વેસ્ટ અવર ટાઈમ, એટલે અહીંયા પ્રભુપાદ 24 કલાક આપીને આપણો બેન્ચમાર્ક બહુ હાઈ કરે છે. બેન્ચમાર્ક હાઈ કેવી રીતે? રાત્રે સૂતા પહેલા પણ ભગવાનને યાદ કરવાના, રાત્રે કદાચ ઊંઘ ઉડી જાય તો ભગવાનને યાદ કરવાના, ઉઠીને યાદ કરવાના. એટલે જે 8 કલાકની ઊંઘ હોય એ ભગવાનમય થઈ જાય, રાઈટ. નહીં તો 24 કલાક કેવી રીતે થાય? એટલીસ્ટ જેટલા ઇન્ટરવલ્સ પડે આપણા ઊંઘમાં એઝ વેલ એઝ આપણે જાગતા હોઈએ ત્યારે એઝ મેની ઇન્ટરવલ્સ એઝ પોસિબલ વી હેવ ટુ રિમેમ્બર કૃષ્ણ. અને ભગવાન તો યાદ ના આવે કે ના, મને તો કે ભાઈ મારા મનમાં તો ઘણા બધા કષાય છે, મને યાદ ના આવે. તો એટલું સરળ કરી નાખ્યું છે. શું સરળ કરી નાખ્યું છે? હરે કૃષ્ણનો જપ કરવાનો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. If we recite, then we also make our time Krishna conscious. We'll end it here. થોડીક ચર્ચા બાકી છે, કાલે પૂરી કરીશું અને એ પછી આપણે આગળનો શ્લોક રહીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવ અનંત કોટિ વૈષ્ણવ ગ્રંથરાજ શ્રીમદ ભાગવત સદગુરુ Hare Rama